સમાચારમાં આગળ વાત કરીએ તો અમિત શાહ આજથી ગુજરાતના પ્રવાસે છે. અમિત શાહ આવતીકાલે મંગળા આરતીમાં હાજરી આપશે. રૂપાલ ગામમાં અમિત શાહ જનસભાને સંબોધશે તો ગાંધીનગર અમદાવાદમાં વિકાસ કાર્યનું લોકાર્પણ પણ કરશે. વાસણ ગામમાં તળાવનું ભૂમિપૂજન કરશે અને અમદાવાદના મોડાસરમાં વિકાસ કાર્યનું લોકાર્પણ કરશે. મોડાસરમાં અમિત શાહ જનસભાને પણ સંબોધશે. તો અમિત શાહ બે દિવસે ગુજરાતના પ્રવાસે છે. ગાંધીનગર અમદાવાદમાં વિકાસ કાર્યનું લોકાર્પણ કરશે તો સાથે જ કાલે મહાઆરતીમાં મંગળા આરતીમાં ભાગ લેશે. અમિત શાહ આજથી ગુજરાત પ્રવાસે છે. આવતીકાલે અમિત શાહ મંગળા આરતીમાં હાજરી આપશે. રૂપાલ ગામમાં અમિત શાહ જનસભાને સંબોધશે તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસે ગુજરાત પ્રવાસે છે. તો આપણી સાથે કાર્તિક જાની જોડાઈ ગયા છે. જી કાર્તિક, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે બે દિવસે ગુજરાત પ્રવાસે છે, જ્યારે કાલે મંગળા આરતીમાં ભી હાજરી આપવાના છે. તો શું છે વધુ વિગત? વાત કરવામાં આવે, ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ અત્યારે હાલ નજીક આવી રહી છે, ત્યારે રાજ્યમાં વિકાસના જે કાર્યોના લોકાર્પણો છે એક પછી એક થઈ રહ્યા છે. તમામ જે ભાજપના દિગ્ગજો છે તે ગુજરાતના પ્રવાસે અવારનવાર આવી રહ્યા છે. ત્યારે ફરી એક વખત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે બે દિવસે ગુજરાતના પ્રવાસે છે. ત્યારે તેઓ જો વાત કરવામાં આવે તો આજે સાંજે અમદાવાદ ખાતે આવી પહોંચશે અને ત્યારબાદ 1 જુલાઈ એટલે કે આવતીકાલે 4 વાગે જગન્નાથજી મંદિરની જે મંગળા આરતી છે તે મંગળા આરતીમાં ભાગ લેશે. કારણ કે કોરોના 2 વર્ષ બાદ જે છે જગન્નાથ યાત્રા જે છે તે નીકળવાની છે. તેમાં અમિત શાહ સવારે 4 વાગે જે મંગળા આરતી છે તેમાં ભાગ લેશે. અને અમિત શાહ જે છે તે ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. જો વાત કરવામાં આવે તો આજે સાંજે જ અમદાવાદ આવી પહોંચશે અને જે 8 જેટલા કુલ કાર્યક્રમો છે તેનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં અમિત શાહ જે છે ખાસ હાજરી આપવામાં છે. જો વાત કરવામાં આવે તો જમાલપુરથી જગન્નાથ મંદિર જે અમિત શાહ છે તે જશે અને 145મી રથયાત્રા નીકળવા જઈ રહી છે. ત્યારે દર વખતની જેમ આ વર્ષે પણ અમિત શાહ જગન્નાથજીના આશીર્વાદ લેવા આવશે અને તેઓ વહેલી સવારે 4 વાગે મંગળા આરતી કરશે અને મોટા ભાગે આવા પ્રસંગોમાં સહપરિવાર સાથે જ અમિત શાહ જોવા મળતા છે. તેને લઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવે છે. ઉચ્ચ અધિકારીઓ પણ પોલીસ બંદોબસ્તમાં ગોઠવી દેવામાં આવે છે. જો બીજી વાત કરવામાં આવે તો જે કલોલમાં હોસ્પિટલ બની છે તમામ અત્યારો પણ અમિત શાહ દ્વારા હાથમુહૂર્ત કરવામાં આવશે. જે હોસ્પિટલ છે 350 કરોડના ખર્ચે આકાર પામી રહી છે. ત્યારે સ્વામિનારાયણ યુનિવર્સિટીના એડમિશનના બ્લોકોનું પણ તેઓ ઉદઘાટન કરવાના છે. ત્યારે સવારે 9 કલાકે જે વિશ્વ મંગળ ગુરુકુળ સંચાલિત જે હોસ્પિટલ છે તેનું ખાતમુહૂર્ત કરવાના છે. ત્યારબાદ રૂપાલમાં પણ અલગ અલગ કાર્યક્રમમાં હાજરી આપવાના છે, ત્યાં પણ જનસંપર્ક સંબોધવાના છે. જી કાર્તિક, સમગ્ર માહિતી આપવા બદલ આભાર. તો અમિત શાહ આજથી બે દિવસે ગુજરાતના પ્રવાસે છે. આવતીકાલે મંગળા આરતીમાં અમિત શાહ હાજરી આપશે તો રૂપાળ ગામમાં અમિત શાહ જનસભાને પણ સંબોધશે. ગાંધીનગર અમદાવાદ વિકાસ કાર્યનું પણ લોકાર્પણ કરશે.